नमस्कार विद्यार्थी मित्रों, आज आप पद्य पांच सुभाषित वैभव सुभाषित रूपी वैभव आ पद्यनो अभ्यास करीशू। संस्कृत साहित्य में मोटा काव्य ने महाकाव्य तरीके अने नाना काव्य ने मुक्तक तरीके ओळखवामां आवे छे। जेम एक नानकड़ू मोती बहुमूल्य होय छे, तेम आवा नानकड़ा मुक्तको पण बहुमूल्य छे। आवा मुक्तको सुभाषित होय छे। संस्कृत साहित्यनो आ सुपरिचित अने सुललित काव्य प्रकार पोताना चार चरणोमां जीवनना बहुमूल्य पाथेने कलात्मक रीते पीरसी देवानी एक आगवी विशेषता धरावे छे। आ सुभाषितोमांथी आदर्श जीवन अने डहापणनो बोध प्राप्त थाय छे। आवा ज केटलाक बहुमूल्य मुक्तकोना सुभाषितोनो संग्रह करीने आ पाठ तैयार करवामां आव्यो छे। प्रस्तुत पाठमां चयन करेला सुभाषितोमां कोई एक विभक्तिना प्रयोगने जोई शकाय छे। आवा विभक्ति प्रयोगो एक बाजु संस्कृत भाषा ने शीखवा माटे उपयोगी थई पड़शे, तो बीजी बाजु ते सुभाषित मा उपदेशेला पाठकना गुण, चलायमान जगत मा कीर्तिनी चिरंजीविता, सर्व पापोनु मूळ लोभ, स्वजन अने साचा मित्रनी परख, तेमज सज्जन अने दुर्जननी लाक्षणिकताओ जेवी बाबतोने आकारित करी आपीने आ सुभाषितो तमारा व्यक्तित्वने उज्ज्वल तथा चारित्र्यवान बनावा माटे पूरती प्रेरणा आपशे। आ पद्यमां कुल 8 श्लोको छे। 8 श्लोकोमां 2 श्लोक मुखपाठ करवाना छे। बीजो छे चलम वीतम चलम चीतम चले जीवित यौवने, आ मुखपाठ करवानो छे। त्यार पछी छे 5मा नंबरनो दरिद्राय धनम देयम ज्ञानम देयम चढ़ाय च, आ बन्ने श्लोक मुखपाठमां छे। परीक्षामां श्लोक पूर्ण करो एमां पूछाय छे। साहेबे पहेलू पद्य चलावेलू एमां पण 3 श्लोक मुखपाठमां हता, ए तमे मुखपाठ करी दीधा हशे। तो हवे आपणे पहेलो श्लोक एनो अनुवाद करीशुं। माधुर्यम् अक्षर व्यक्तिः पदच्छेदः तु सुस्वरः, धैर्यम् लय समर्थम् च षड एते पाठका गुणाः। आ श्लोकमां आपणने पाठकना गुणों विषे एटले के वाचकना गुणों विषे समझाव्यु छे के केवा गुणों होवा जोईए। परीक्षामां प्रश्न पण पूछाय छे के पाठकना केटला गुणों छे, कया कया। तो याद राखजो आ पाठकमां पाठकना 6 गुणों छे, वाचकना 6 गुणों छे। कया 6 गुणों छे ए श्लोकनुं भाषांतर करिए एटले तमे जोता जाओ। माधुर्यम मधुरता, अक्षर व्यक्तिहि अक्षरोनी अभिव्यक्ति, पदच्छेदः पदोनो छेद भाग, सुस्वरः सुंदर अवाज, धैर्यम धीरज च अने लय समर्थम लयने अनुरूप, षड एते षड एटले च एते एटले आ, पाठका गुणाः वाचकना एटले के पाठकना गुणों छे। फरीवार मधुरता, अक्षरोनी अभिव्यक्ति, पदोनो छेद, सुंदर अवाज, धीरज अने लयने अनुरूप, आ छ पाठकना गुणों छे।
પ્રશ્ન પૂછાય જ છે કે પાઠકના કેટલા ગુણો છે, કયા કયા? તો પાઠકના 6 ગુણો છે. 1 મધુરતા, 2 અક્ષરોની અભિવ્યક્તિ, 3 પદોનો છેદ, 4 સુંદર અવાજ, 5 ધીરજ અને 6 લયને અનુરૂપ. ચલમ વેતમ ચલમ ચેતમ ચલે જીવિત યૌવને, ચલા ચલમિદમ સર્વમ કીર્તિરેવ હિ જીવતિ. અહીં સંધિ છે ચલા ચલમિદમ, સંધિ છૂટી પડે ચલા ચલમ વત્તા ઇદમ. કીર્તિરેવ, હજુ એની સંધિ છૂટી પાડવી હોય તો પાડી શકાય, ચલ વત્તા અચલમ વત્તા ઇદમ. કીર્તિરેવ તો એની સંધિ છૂટી પડે, કીર્તિહી વત્તા એવ. આ શ્લોકમુખ પાઠમાં છે. ચલમ વેતમ, ચલમ એટલે ચંચળ, વેતમ એટલે ધન, પૈસું. ધન ચંચળ છે. આપણે જાણીએ છીએ કે પૈસો એટલે કે લક્ષ્મી ચંચળ છે. પૈસો આજે છે તો કાલે નથી. કરોડપતિ પણ રોડપતિ થઈ જાય છે અને રોડપતિ પણ કરોડપતિ થઈ જાય છે. એ એટલા માટે કહ્યું કે પૈસો ચંચળ છે. ચલમ ચિત્તમ, ચિત્તમ એટલે મન. ચલમ ચંચળ છે, મન ચંચળ છે. ક્યારેક ભણવા બેઠેલા હોઈએ, વાંચતા હોઈએ, પણ મન આપણું ક્યાંય ભટકતું હોય, એટલે કે મન છે ચંચળ છે. ચલે જીવિત યૌવને, જીવિત એટલે જીવન અને યુવાની, ચલે એટલે ચંચળ છે. બાળપણમાં નાના હોઈએ, દિવસ જાય એમ મોટા થતા જઈએ, જીવન પણ એમના એમ પસાર થઈ જાય, એટલે જીવન અને યુવાની ચંચળ છે. ચલ અચલ ઇદમ સર્વમ, ઇદમ એટલે આ, સર્વમ એટલે બધું. ચલ અચલમ, ચંચળ અને અચંચળ એટલે કે ચલ અને અચલ છે. આ બધું ચલ અને અચલ છે. કીર્તિ રેવ હિ જીવતી, હી એટલે ખરેખર. કીર્તિ હિ એવ, જેની પાસે કીર્તિ છે, જીવતી તે જીવે છે. ખરેખર જેની પાસે કીર્તિ છે તે જીવે છે. ધન ચંચળ છે, મન ચંચળ છે, જીવન અને યુવાની ચંચળ છે. આ બધું ચલ અને અચલ છે. ખરેખર જેની પાસે કીર્તિ છે તે જીવે છે. ત્રીજા નંબરનો શ્લોક. મક્ષિકાઃ વ્રણમ ઇચ્છંતિ, ધનમ ઇચ્છંતિ પાર્થિવાઃ, નીચાઃ કલહમ ઇચ્છંતિ, શાંતિમ ઇચ્છંતિ સાધવઃ. શ્લોકોનો અનુવાદ સાવ સહેલો છે, શબ્દોના અર્થ યાદ રાખવાના. મક્ષિકાઃ માખીઓ, વ્રણમ ઘા એટલે જખમ, ઇચ્છંતિ ઈચ્છે છે, માખીઓ ઘા ઈચ્છે છે. ધનમ ઇચ્છંતિ પાર્થિવાઃ, પાર્થિવાઃ રાજાઓ, ધનમ ઇચ્છંતિ ધન ઈચ્છે છે. નીચાઃ કલહમ ઇચ્છંતિ, નીચાઃ એટલે નીચ લોકો, અધમ પ્રકારના લોકો. કલહમ ઝઘડો, ઇચ્છંતિ ઈચ્છે છે, અધમ લોકો ઝઘડો ઈચ્છે છે. શાંતિમ ઇચ્છંતિ સાધવઃ, સાધવઃ એટલે સજ્જનો. શાંતિમ ઇચ્છંતિ શાંતિ ઈચ્છે છે. માખીઓ ઘા ઈચ્છે છે, રાજાઓ ધન ઈચ્છે છે,
અધમ પ્રકારના લોકો ઝઘડો ઈચ્છે છે, સજ્જનો શાંતિ ઈચ્છે છે. ચોથો શ્લોક. ગાવો ગંધેન પશ્યંતિ વૈદેહિ પશ્યંતિ બ્રાહ્મણાઃ ચારેહિ પશ્યંતિ રાજાન ચ ચક્ષુભ્યામ ઇતરે જનાઃ. ગાવો ગાયો ગંધેન ગંધ વડે પશ્યંતિ જુએ છે. ગાયો ગંધ વડે જુએ છે. વૈદેહિ પશ્યંતિ બ્રાહ્મણાઃ બ્રાહ્મણો વૈદેહિ વેદો વડે પશ્યંતિ જુએ છે. બ્રાહ્મણો વેદો વડે જુએ છે. ચારેહી પશ્યંતિ રાજાન રાજાન રાજાઓ ચારેહી જાસૂસો વડે કે ગુપ્તચરો વડે પશ્યંતિ જુએ છે. રાજાઓ જાસૂસો વડે જુએ છે. ચ ચોઈ સંધિ છે. રાજાન ન ખોડો થઈ જાય. ચ વત્તા ચક્ષુભ્યામ વત્તા ઈતરે એટલે ચનો અર્થ થયો અને ચક્ષુભ્યામ ઈતરે. ઈતરે એટલે અન્ય. જનાહા એટલે લોકો. ચક્ષુભ્યામ બે આંખો વડે જુએ છે અને બીજા લોકો બે આંખો વડે જુએ છે. ગાયો ગંધ વડે જુએ છે. બ્રાહ્મણો વેદો વડે જુએ છે. રાજાઓ જાસૂસો વડે એટલે કે ગુપ્તચરો વડે જુએ છે અને અન્ય લોકો બે આંખો વડે જુએ છે. પાંચમો નંબરનો શ્લોક જે મુખપાઠ કરવાનો છે. દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેયમ જડાય ચ પીપાસતાય પાનીયમ શુદ્ધિદાય ચ ભોજનમ. દરિદ્રાય ગરીબને ધનમ ધન દેયમ આપવું જોઈએ. ગરીબને ધન આપવું જોઈએ. જ્ઞાનમ દેયમ જડાય ચ જડાય અજ્ઞાનીને જ્ઞાનમ દેયમ જ્ઞાન આપવું જોઈએ. ગરીબને ધન આપવું જોઈએ. અજ્ઞાનીને જ્ઞાન આપવું જોઈએ. પીપાસિતાય પાનીયમ પીપાસિતાય તરસ્યાને પાનીયમ પાણી આપવું જોઈએ. તરસ્યાને પાણી આપવું જોઈએ. શુદ્ધિદાય ચ ભોજનમ ચ અને શુદ્ધિદાય ભૂખ્યાને ભોજનમ ભોજન આપવું જોઈએ. ગરીબને ધન આપવું જોઈએ. અજ્ઞાનીને જ્ઞાન આપવું જોઈએ. તરસ્યાને પાણી આપવું જોઈએ અને ભૂખ્યાને ભોજન આપવું જોઈએ. લોભાત ક્રોધ પ્રભવતી લોભાત કામ પ્રજાયતે લોભાત મોહ ચ નાશ ચ લોભ પાપસ્ય કારણમ. લોભ વિશે આ શ્લોકમાં કહેવું છે કે કદી લોભ રાખવો જોઈએ નહીં. લોભ કે લાલચ એ પાપનું કારણ બને છે. લોભાત ત ખોડો આવે શબ્દની પાછળ એટલે પંચમી વિભક્તિ એક વચન. લોભથી ક્રોધ પ્રભવતી ક્રોધ ઉત્પન્ન થાય છે. લોભાત કામ પ્રજાયતે લોભાત લોભથી કામ કામ પ્રજાયતે ઉત્પન્ન થાય છે કે જન્મે છે. લોભાત મોહ ચ નાશ લોભાત લોભથી
મોહ ચ નાશ, મોહ અને નાશ થાય છે, લોભથી મોહ અને નાશ થાય છે, લોભ પાપસ્ય કારણમ, લોભ પાપનું કારણ છે, લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે, લોભથી કામ જન્મે છે, લોભથી મોહ અને નાશ થાય છે, લોભ પાપનું કારણ છે. સાતમો શ્લોક. તક્ષકસ્ય વિષમ દંતે મક્ષિકાયાઃ ચ મસ્તકે ઋષિકસ્ય વિષમ પુંછે સર્વાંગે દુર્જનસ્ય તત. આ શ્લોકમાં સજ્જન અને દુર્જનની લાક્ષણિકતા વર્ણવેલી છે. તક્ષકસ્ય વિષમ દંતે, તક્ષકસ્ય, તક્ષક છે એક સાપ છે જેનું નામ છે, નાગકો સાપકો એનું નામ છે. તો તક્ષકનું વિષમ દંતે, વિષ દાંતમાં હોય છે, વિષ એટલે ઝેર, તક્ષકનું વિષ દાંતમાં હોય છે. મક્ષિકાયાઃ ચ મસ્તકે, મક્ષિકાયાઃ માખીનું મસ્તકે, મસ્તક પર હોય છે, માથા પર હોય છે, માખીનું વિષ માથા પર હોય છે. વૃષિકસ્ય વિષમ પુંછે, વૃષિકસ્ય વિંચીનું વિષમ વિષ પુંછે, પૂંછડીમાં હોય છે. સર્વાંગે દુર્જનસ્ય તત, દુર્જનસ્ય દુર્જનનું, તત એટલે તો સર્વાંગે બધા અંગોમાં હોય છે, દુર્જનનું તો બધા અંગોમાં હોય છે. તક્ષકનો વેશ દાંતમાં હોય છે, માખીનો વેશ માથા પર હોય છે, વેંછીનો વેશ પૂંછડીમાં હોય છે, દુર્જનનું તો બધા અંગોમાં હોય છે. ઉત્સવે વ્યસને ચ એવ દુર્ભિક્ષે શત્રુવિ પલ્લવે રાજદ્વારે સ્મશાને ચ યહ તિષ્ઠતિ સ બાંધવઃ. સાચા મિત્રની પરખ ક્યારે થાય એ આ શ્લોકમાં કહ્યું છે. ઉત્સવે, ઉત્સવમાં, વ્યસને આપત્તિમાં, દુર્ભિક્ષે દુકાળમાં, શત્રુ વિલપલ્લવે શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે રાજદરબારમાં, ચ સ્મશાને અને સ્મશાનમાં, યહ તિષ્ઠતિ જે ઊભો રહે છે, સ બાંધવઃ તે મિત્ર છે. બાંધવઃ એટલે ભાઈ પણ થાય, સગો પણ થાય અને મિત્ર પણ થાય. જે ઊભો રહે છે તે મિત્ર છે. ઉત્સવમાં, આપત્તિમાં, દુકાળમાં, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદરબારમાં અને સ્મશાનમાં જે ઊભો રહે છે તે મિત્ર છે. તો આઠ શ્લોકમાં બે શ્લોક કહ્યું એ પ્રમાણે મુખપાઠ કરવાના છે. શ્લોક પૂર્ણમાં પૂછાય એ તૈયાર કરી દેવાના. આમ અહીં આઠે આઠ શ્લોક સંસ્કૃતમાં, પહેલો શ્લોક સંસ્કૃત લખી એનો અનુવાદ, બીજો શ્લોક લખી એનો અનુવાદ કરવાનો, એમ આઠે આઠ શ્લોકોનો અનુવાદ લખી કાઢવાનો, અને પછી જે સ્વાધ્યાય આપેલ છે એ તમારી નોટબુકમાં લખી કાઢવાનું છે.